બીજો તબક્કો એટલે સેકન્ડ પેટર્ન ઓફ ડિગ્રી. આ તબક્કો આ બાજુ દર્શાવેલું છે એ સેન્ટેન્સ સ્ટ્રક્ચર છે, પહેલી બાજુ દર્શાવેલું છે તે એક્ઝામ્પલ છે. હવે ટોટલ 6 રચના આવે, વાક્ય રચના ટોટલ 6 એટલે કે 6 આવે, આ 3 અને આ 3. એકવચન અને બહુવચન એ વળી શું? તો કે એકવચન શેમાં, બહુવચન શેમાં? તો કે કોઈ વ્યક્તિ વસ્તુ સમૂહની સરખામણી એમના સમગ્ર સમૂહ સાથે કરી, વ્યક્તિ વસ્તુ કે પદાર્થની સરખામણી એમના સમૂહ સાથે કરીએ, એને સમૂહમાં શ્રેષ્ઠ બતાવીએ. હું એમ કહું કે મોર સૌથી સુંદર પક્ષી છે તો મુખ્ય નામ મોર થયું, પણ એનું સમૂહનું નામ શું થયું? શું છે તે? પક્ષી. બીજી વાત કરી કે પ્લેટિનમ સૌથી મોંઘી ધાતુ છે તો મુખ્ય નામ પ્લેટિનમ, પણ પ્લેટિનમ શું છે? તો એ ધાતુ છે, તો સમૂહનું નામ આવ્યું મેટલ. તો આવી રીતે અહીંયા એક્ઝામ્પલ દર્શાવેલું છે. ગંગા એ ભારતની સૌથી લાંબી નદી છે. જુઓ હવે એકવચન બહુવચનમાં PDCD SD માં પોઝિટિવ ડિગ્રીમાં શરૂઆત વાક્યની થશે નો અધર થી, નો અધર પછી જે તે સમૂહનું નામ એકવચનમાં આવશે. આ એકવચન હોવાને લીધે ક્રિયાપદ પણ એકવચન આવશે. અહીંયા અન્ય શબ્દ પછી ક્રિયાપદ આવશે. અને નો અધર છે એટલે સો એજ આવશે પછી મુખ્ય નામ. સો અને એજ વચ્ચે વિશેષણનું રૂપ મૂકીશું. કેવું? તો કે PD નું મૂળ રૂપ વિશેષણનું મૂકીશું. જ્યારે અહીંયા વિશેષણનું રૂપ મૂકીશું એ ઈઆર વાળું અથવા તો મોર વાળું મૂકીશું તો મુખ્ય નામ પછી ક્રિયાપદ એકવચન, જ્યારે સમૂહ નામ એકવચન આવશે. મુખ્ય નામ ક્રિયાપદ એકવચન, ધ પછી વિશેષણ EST વાળો આવશે. આમાં પણ એવી રીતે બહુવચનમાં નો અધર ને બદલે વેરી ફ્યુ અને એકવચન ને બદલે અહીંયા ક્રિયાપદ બહુવચન, સો ને બદલે એજ, આટલો ચેન્જ છે. વિશેષણમાં નો ચેન્જ. ઈઆર વાળામાં બધું સેમ છે, પરંતુ આ જે સમૂહ નામ છે અહીંયા બહુવચન થશે અને આ એની અધરની જગ્યાએ મોસ્ટ અધર યા તો એની અધર થશે. અહીંયા વિશેષણ આવશે ઈઆર વાળું. આમનામાં મુખ્ય નામ ક્રિયાપદ ધ છે એમને બદલે અહીંયા વન ઓફ ધ આવશે અને અહીંયા વિશેષણ EST વાળો આવશે. તો વાત કરીએ કે જ્યાં જ્યાં મુખ્ય નામ લાગેલું છે ત્યાં ત્યાં આપણે મુખ્ય નામ મૂકીએ. વાત કરી દઉં કે ગાય એ વિશ્વનું સૌથી પવિત્ર પ્રાણી છે તો નો અધર. સમૂહ નામ શું? ગાય શું છે? સમૂહ નામ આવશે એનિમલ. In the word is so holy as cow. એવી રીતે the cow is holier than any other animal in the world. The cow is the holiest animal in the world. ત્યારે બહુવચનમાં શું કે બહુવચનમાં એનિમલ અહીંયા હું બોલ્યો એને બદલે અહીંયા થશે એનિમલ્સ. Very few animals in the world are as holy as the cow. The cow is holier than many other animals in the world. The cow is one of the holiest animals in the world. તો અહીંયા જે સમૂહ નામ આપેલું છે એ આવશે બહુવચનમાં. હવે જે એક્ઝામ્પલ આપેલું છે અહીંયા એ અતિ મહત્વનું છે, કેમ કે આમાંથી અધૂરા વાક્યો પૂરા કરવાના પણ બનાવવાનું કે. જુઓ, નો અધર રિવર ઇન ઇન્ડિયા ઇઝ સો લોંગ એઝ ધ ગંગા. હવે આ વાક્યમાં અને આ વાક્યમાં એકવચનમાં અને બહુવચનમાં ચેન્જ પહેલી વાત કરી દઉં કે આ રિવર છે એને બદલે અહીંયા થઈ ગયું રિવર્સ. તો નો અધર સાથેનું નાઉન હંમેશા એકવચન આવશે, વેરી ફ્યુ સાથેનું નાઉન હંમેશા બહુવચન આવશે. ત્યાર પછી ઇન ઇન્ડિયા અન્ય શબ્દ છે. રિવર હોવાને નાતે ક્રિયાપદ ઇઝ આવ્યું, રિવર્સ હોવાને નાતે આર આવ્યું. હવે નો અધર થી વાક્યની શરૂઆત થઈ એટલે આપણે સો એઝ મૂકીશું. જ્યારે વેરી ફ્યુ થી શરૂઆત થઈ તો એઝ મૂકીશું. વચ્ચે તો જે વિશેષણ છે લોંગ નું લોંગ રહેશે. અધૂરું વાક્ય પૂરું કરવાનું કેમ પૂછે? અહીંયાથી બ્લેન્ક્સ હશે.
નો અધર રિવર ઇન ઇન્ડિયા, કૌંસમાં તમને બે શબ્દ આપ્યા હશે, એક તો આપ્યું હોય ગંગા અને બીજો આપેલો હશે વિશેષણ લોંગ. તો નો અધર ને લીધે અન્ય શબ્દ પછી આપણા મનમાં ફેમ સ્ટ્રક્ચર એ ગ્રાસ્પેટ હોવું જોઈએ, અહીંયા આપણા મગજમાં ગ્રાસ્પિટેડ થયેલો હોવું જોઈએ, બેસેલો હોવું જોઈએ. તો નો અધર રિવર ઇન ઇન્ડિયા આપણા મગજમાં આખી ફેમ હશે એટલે આપણે વિચાર વિનાનું અહીંયા રિવર એકવચન છે એટલે ઈઝ મૂકીશું અને પછી શું એઝ વિચાર વિનાનું મૂકી વચ્ચે આમાંથી વિશેષણ કેવું ગંગા કે નો, તો લોંગ મૂકી એઝ મૂકી અને અહીંયા ગંગા નદીનું નામ છે એટલે ધ ગંગા મૂકીશું લાસ્ટમાં. એવી રીતના અહીંયા પણ તો આર મૂકીશું અને એવી રીતના સ્ટ્રક્ચર બનાવીશું. એટલે અધૂરું વાક્ય પૂરું કરવાનું પણ પૂછે. ખાસ જુઓ, નો અધર ને બદલે અહીંયા થયું વેરી ફ્યુ, રિવર નું રિવર્સ, ઇઝ નું આર, સો નું એઝ, બીજા કોઈ નો ચેન્જ. જ્યારે કમ્પેરેટિવ સ્થિતિ ની વાત કરું તો શરૂઆત આપણે મુખ્ય નામથી કરીએ તો ધ ગંગા ઇઝ લોંગર ધેન એની અધર રિવર ઇન ઇન્ડિયા. વાત કરું ગંગાની, ચેન્જ ધ ગંગા ઇઝ લોંગર, ધ ગંગા ઇઝ લોંગર, હજી ચેન્જ થયો નથી. ધેન તો ધેન ચેન્જ થયો નથી. એની અધર તો અહીંયા શું થયું, મેની અધર અથવા તો મોસ્ટ અધર, એક ચેન્જ બીજો ચેન્જ. રિવર તો અહીંયા શું થયું, ચેન્જ. તો આ વાક્યમાં બે ચેન્જ છે, માત્ર બે, એક તો એની અધર નું મેની અધર અને રિવર નું રિવર્સ, આટલો તફાવત. સીધી કમ્પેરેટિવ ડિગ્રી, ધ ગંગા ઇઝ ધ લોંગેસ્ટ, તો ધ ગંગા ઇઝ ધ ને બદલે વન ઓફ ધ, તો અહીંયા ધ તો અહીંયા વન ઓફ ધ, લોંગેસ્ટ એમને એમ રહેશે ઈએસટી વાળું. અહીંયા રિવર છે તો અહીંયા રિવર્સ આવેલું છે, આટલો ચેન્જ છે. ખાસ ધ્યાન રાખો, અહીંયા એકવચન નાઉન હશે તો એની અધર, બહુવચન નાઉન હશે તો મેની અધર. એકવચન નાઉન હશે તો ધ, બહુવચન નાઉન હશે તો વન ઓફ ધ, આટલો ચેન્જ આવશે. એવી રીતે નો અધર માં પણ એક્ઝામ્પલ નું ટ્રાન્સલેશન કરું, નો અધર રિવર ઇન ઇન્ડિયા ઇઝ સો લોંગ એઝ ધ ગંગા. ભારતમાં એક પણ નદી એવી નથી કે જે ગંગા જેટલી લાંબી હોય. વેરી ફ્યુ રિવર્સ ઇન ઇન્ડિયા આર એઝ લોંગ એઝ ધ ગંગા. બરાબર છે કે ભારતમાં ઘણી બધી નદીઓ છે પણ એમાં ગંગાની સાથે લંબાઈમાં સરખાવી શકાય એવી એક પણ છે નહીં. અહીંયા તો ગંગા ઇઝ લોંગર ધેન એની અધર રિવર ઇન ઇન્ડિયા. ગંગા ભારતની કોઈ પણ નદીઓથી લાંબી છે, જ્યારે અહીંયા ધ ગંગા ઇઝ લોંગર ધેન મેની અધર રિવર્સ ઇન ઇન્ડિયા. ભારતની ઘણી બધી નદીઓમાં ગંગા જ સૌથી લાંબી છે. વેરી ફ્યુ બાદ એસટી. ધ ગંગા ઇઝ ધ લોંગેસ્ટ રિવર ઇન ઇન્ડિયા. ગંગા એ ભારતની સૌથી લાંબી નદી છે, જ્યારે ધ ગંગા ઇઝ વન ઓફ ધ લોંગેસ્ટ રિવર્સ ઇન ઇન્ડિયા. ભારતની લાંબામાં લાંબી નદીઓમાં સૌથી શ્રેષ્ઠ નદી હોય